Hello and welcome back to my channel SK First Exam. If you are new on my channel, please subscribe my channel. If you want to download the PDF file, please click the link given in the description box and you will automatically get the PDF file. Okay, let's start the video. પહેલો પ્રશ્ન રંગપંચમીનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? ભાવનગર, પંચમહાલ, કચ્છ, છોટાઉદેપુર. રાઈટ આન્સર ઇઝ પંચમહાલ. પંચમહાલ જિલ્લા વિશે. પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા છે. પાવાગઢ ધાર્મિક સ્થળ પંચમહાલ જિલ્લામાં આવેલું છે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાંથી ગ્રેફાઇટ મળી આવે છે. ટુવા ખાતે ગરમ પાણીને જરાવેલા છે. પંચામૃત ડેરી પંચમહાલ જિલ્લામાં આવેલી છે. વિરાસત વન પંચમહાલ જિલ્લામાં આવેલ છે. પાવાગઢની તળેટીમાં ચાંપાનેર શહેર વસેલું છે. ચાંપાનેરને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવેલ છે. આના આધારે ક્વેશ્ચન કે કયા વર્ષમાં ચાંપાનેરને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવેલ છે? આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. પંચમહાલ જિલ્લા વિશેના 100 પ્રશ્નો આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. You can go and enjoy watching the video. Next question. રંગપંચમીનો મેળો ગુજરાત ઉપરાંત કયા રાજ્યમાં ભરાય છે? રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, તમિલનાડુ. રાઈટ આન્સર ઇઝ રાજસ્થાન. રાજસ્થાન રાજ્ય વિશે. રાજસ્થાન ગુજરાતનું પાડોશી રાજ્ય છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય રાજસ્થાન છે. રાજસ્થાનનું રાજ્યનું પાટનગર જયપુર છે. આબુ, દેલવાડાના દેરા, જૈસલમેરનું રણ, ઉદયપુર વગેરે રાજસ્થાનના જોવાલાયક સ્થળો છે. ગુજરાતના ખેડબ્રહ્મા સિવાય રાજસ્થાનમાં આવેલા પુષ્કરમાં બ્રહ્માજીનું મંદિર આવેલું છે. આના દરેક ક્વેશ્ચન થાય કે રાજસ્થાનના હાલમાં મુખ્યમંત્રી કોણ છે, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન. રંગપંચમીનો મેળો ક્યારે ભરાય છે? શ્રાવણી અમાસ, આમલી 11 ફાગણ વદ પાંચમ, કાર્તિકી પૂર્ણિમા, હોળી. રાઈટ આન્સર ઇઝ આમલી 11 ફાગણ વદ પાંચમ. ક્યાં મેળામાં ગાયોને શણગારી ગામના પાદરે લાવવામાં આવે છે? શામળાજી, માણેકઠરી પૂનમ, તરણેતર, રંગપંચમી. રાઈટ આન્સર ઇઝ રંગપંચમીના મેળામાં. નેક્સ્ટ ક્વેશ્ચન. ભક્તિ, શક્તિ અને સૌંદર્યનો મેળો તરીકે કયો મેળો ઓળખાય છે? ચૂલનો મેળો, શામળાજીનો મેળો, રંગપંચમીનો મેળો, દેવમુગરાનો મેળો. રંગપંચમીનો મેળો ઇઝ ધ રાઈટ આન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન. રંગપંચમીનો મેળો કયા પ્રકારનો મેળો છે? ઉત્સવ મેળો, ભાતીગળ મેળો, આદિવાસી મેળો, વ્યવસાય મેળો. રાઈટ આન્સર ઇઝ આદિવાસી મેળો છે. બરાબર. તો આ વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયો સાથે.